એ મારી માં કૂતરા જેવી હે અહીંયા ઊભા ઊભા કેરી નથી ખાવી આમ તો જો તારો ડો વરસાદ કેવો છેડો છે એ હમણાં વરસાદ આવી જશે આ બધું મુલ્ક ઘરમાં મૂકવાનું છે એ આલી વરસાદ આવશે ને એ તો આમાં જીવડા થઈ જશે એટલે મને કેરી બહુ ભાવે છે વરસાદ આયા પહેલા મારે કેરીના ડૂસા કાઢી નાખવા એ બેટા એ સંપા આમ જો ને મને તરસ્યો બહુ જોશે મીઠા પાણી આમ પોકળેથી ભર્યા કે નહીં મીઠું હાય બાપ રે શું કીધું મુકરામાંથી નાઓ બાપુ મુકરામાં તો હું કાંઈ ન જવાય નહીં કાલ પાણી ભરવા જઈતી ને બે ગેંડા બાસતા હતા બથો બે ગેંડા આયા ને તે બે ગેંડા મરી ગયા હું તો કાંઈ ન જવાય નહીં મને તો બીક લાગે હવે અહીંયા કેવો તારો બાપ ગાંડો હવે ભર્યા ને સાની માની પાણી તરસ બહુ લાગી છે મને હર્યો સંભોર્યો કરો કાંઈ ગામડે પાછી આવું પણ એ કોરા વરસાદ આવી એવો હે અને મારી માં મારી જેઠાણી નકરી બાજ બાજ જ કરે ખૂંટિયા જેવી માર હાઉન બે નકરી બાજ બાજ જ કરે આ વરસાદનું મારે વાડીએ ઝૂંપડીમાં રહેવા આવવાનું એ તું દેવી હો લખણ ખોટી એ તારા કોઈ બાતું નથી તું લખણ ખોટી હો હાવ હાય હાય રામ આમ તો જો મારો રોયો કે છે તું જ લખણ ખોટી હો એ પૈણવા આયા ત્યારે કેવું તું ને કે તું લખણ ખોટી હો તો હું માર બાપાને ઘીરે ને ઘીરે લે આવે તો જ નહીં ઝૂંપડીમાં કોણ રે એ ત્યારે થોડું એવું કહેવાય તો તું મારા લગન જ ન કર અરે અરે પેલા તો આંબા ને આંબલી દેખાડ્યા અને હવે તો જો મારો રે મારા રે બાદવામાં પડ્યો છે આનાથી તો કંટાળી જાય હું અરે મુંગી મે ન કે છોટે પાર દે આમ તો જો તો કે વાત આવી ગઈ આજ તો મારા બાપાને કહી દઉં અરે બાપ રે શું બી મારા બાજુ હો એ હું રસ્તામાં આલી આવતી હતી ને મને અડધે ઠઈ ઠભરાઈ હે એ પણ હું કરું સંપાબેન એ ઘરે માર જેઠાણી અને માર હાઉ મન કંદડે હે દેવા આમ જો ને આ સોમાહાનો દી આવી ગયો હવે તોય મારે આ વાડીએ ઝૂંપડી કરીને ઝૂંપડીમાં રહેવાનું એ મારી માં બાજુ નથી આ સુમી આલે માર ભેગી પાણી ભરવા એ સંપા એ તું કાઈ કામ છીનવા એને ઝૂંપડી બનાવવાની છે બનાવવા દઈને રહેવું છે એ પણ આવી નું હોય તને ઝૂંપડી કરાવવા આવીશ માર ભેગી પાણી ભરવા આલે દીદી મને આ એકલી બીક લાગે હે એ સંપા હાલું તારા પાણી ભરવા આવા એટલે ઝૂંપડી કરવી એના કરતા લાગે હાંગ પછી તા માર માન ગીને ગ્રીહામણે વઈ એ તું આવા કોણ છે એક છોકો મારો રોયો કેવો હે પાણી ભરવા દીવ જાવું હે આવા જા સંપા હાલ આપણે ભલે એકલો એકલો ઝૂંપડી કરતો હોય ખબર પડે એને એ મારી માં હાલ ને કાયો કા મારી માં ઓય માં હમણે પડી જા પાણી એવા ભરવા લાવે પડે એવું કેવું હે હવે આય રાઈ ભલે ઓ નો કેવડો મોટો હાથી છે મારી માં મને તો હાથી જોઈને બીક લાગે કેવડો મોટો હાથી છે हम तो सुमली बोलो आए थे के वो पूछे थे पानी उला रहे મને તો જોઈને બીક લાગી સુમલી આપડા બાજુ પેન નહીં કરે ને તને ખબર છે કાયલું પાણી ભરવા આવી નહીં તે બે ગેંડા હતા મોટા સબરાય અને બે કેવા બાસતા હતા આમ કરીને તો બાસતા હતા મારી માં એ મને વેલું ન કહેવાય મને ખબર હોત તારા પાણી ભરવાનું આવે જો હું તને કે તો મારી માં તું શું આવે પાણી ભરવા એટલે તું તને ખોટું બોલી પાણી ભરવા લાવી સુમલી મને તો લાગે આ કર્યો ને ગેંડા ભેગો બાજી ના કરે ખારો ખાઈ ના તો લાગે હમણે જો છે ગેંડાની મોટી સબરી ટીમ આવશે આપણને બેને સિંગડિયા સડાવશે ગેંડા મારી માં એ ભગવાન મારે હું કરું કિરે મારી જેઠાણીનો કંટાળો વાડીએ મારા ધણીનો કંટાળો અને આયા ગેંડાનો કંટાળો સંપા ભાગ ભાઈ સુમલી એ મારી માં યા હે દાઉ ઇनको થી ગેંડા આવતા હશે તો ઇनको થી ન્યૂઝ આવી ભાઈ મારી માં कृष्ण जगन्नाथ प्रेमानंदी ये क्या हुआ
ગેંડા મમ્મા મારી માં સુમલી કેવા ગેંડા બાજી આમ જો સુમલી આમ જો મારી માં ઓલા હાથીનું નાનકડું બસું બધાય ગેંડાથી બસાને મારી નાખશે અરે શું કરશું સુમલી લાયો ગેંડાને પાડો ઠોકો ના મારી માં એ પાડો નથી ઠોકો મારી મારી ગેંડા આપણને મારી નાખશે સિંગડા સડાઈ મારી નાખશે આપણને તો મારી માં નગર આ હાથીના બસાને મારી નાખશે આ ગેંડા હવે શું કરશું એ હાલવા બાપુ નિમને બતાઈને કઈ તોય ગેંડા યા બાઈનું હું કરું 1 કલાકથી સપ્લાયર પાણી ભરવા જઈ છે એ હજી ન આવી એ મને તો એમ થાય કે એના બાપાના ઘરે પાછા લબાસા નાખ્યા હું એ શું તમે બે ભેંસ ખોડ્યા હાફો હો એ મારા રોયા મોહણિયા એ હું સમલી બે પાણી ભરવા ગયો ને તે આ કણે કેવા ગેંડા બાસતા તો બહોત બાસતા તા નહીં સુમી એ સપલી મારી માં વાતું ના પડાય નથી કરવા તું ગામમાં જા ઓલા બાબલાને દઈલીને અને રેખલીને આખા ગામનાને બધાયને બોલાય જા ગાયો ઘર એ બેરી એ આપણા ગામમાં પેલા ગેંડા 50 વર્ષ પહેલા ગેંડા બાંધતા આયા ને તે આખું ગામ ખૂંદી નાખ્યું એ બેરા પાછા ગેંડા આયા હે બેરા હાલો ગાયકા સપલી બાપાને બોલાય આવી નકરા પાછા ગામ ખૂંદો આવી આવશે એ હાલ નકર નો થાવ ગેંડા રેખલી ये बाबला हे दया બધા શાય છે કોણ જાણે હા ચાય દેખાતા જ નથી ધાબો પર નથી ને લાઈ ખાઈ ગાલી દો આહા કેરીઓ બેઠે એ બેરા એ આ કૂતરા જેવીને કાઈ ક્યો ને નકરી કેરીઓ ખાખા કરે નકર ઓય કાઈ ન કરવાની તેલ લેવા ગયું તમારું કામ તમારા બેને તમે ચાલો હું તો ખોટો તમારે અમારી કેરી પડી દીધી કેટલી મને મજા આવી હતી કેરી ખાવાની મળી એલી મારી માં મારે શું મને પણ પેલા વાત તો હાંભર મારવા મળી સીધી એ પણ શું થયું તું આમ કા આવી આયા હે દયા અમાર વાડી હે ને ગેડા નાથી ની બધાય બાજા હે ગેડા નાથી બધાય કેવા બથો બાજા હે તમ કાયન ગાલો એને નોખા પડાવા નકર કા ગેડો મરી જશે ને કા હાથી મરી જશે એમાંથી એકાદ મરી જશે તમારો ગાયન ગા સપલી ઓલો હાથી વાળું નાનો હાથી વિયાણું તો નાનું બસ હોતું એ ન કાઈ થયું ને એ બધાય બાજે એટલે તને કહું છું હાલો બધાય આખા ગામના બધાય નોખા પાડવા એ સપલી એમ આવી એ હાલ એ દયા મારી બસુ પારવાનું એ હાલો ખાયો ખા એ બાબલા ધોઈ ગેંડાનું ઝુંડ હે એ આ મોટા પાડો જવી ને એટલે આપણને મારી નાખે એ બાજુ છે રેખલી સોનું નાનકડું બસું બાબલા ઓલા બસાને બસાય સપલી તો કે દીદી ઓલો મારો નાનો બસુ માર પારવાનું હે માર નાખશે તો આ બધા ગેંડા બાજી આમ તો જા કેવું આખું ઝૂંડ બાજે હે કોક તો બસા ઓલા નાનકડા બસાને બધાય કેવા જો તમે બેકારો કરો માં આ તમારા બાપ આમ નોખા પડે એ આપણે ઓલા વન વિભાગ વાળાને જઈને ગામમાં જઈને ફોન કરી એ ઈ આવશે ને તો કાઈ કાને નોખા પાડશે એ આપણે તીન તો અહીંયા કાઈ નહીં થાય જો અહીંયા જાજી ઘડીએ નો રે ભાઈ આ તમારા બાપ ગાંડા રામે ઈ બાજે ને તો શિંગડે સડવે શિંગડે મારી નાખે મારી મરો મારી માયો સાપુ દાદા હાલો ગામમાં જાય એના સરપંચને કહે વન વિભાગ વાળાને એવડે ફોન કરશે લે આવો હાલો નકરા નાના બસ
તને કુદી નાખશે મરો એ ડોળો આ તો ભરતા નથી